એના માટે તમારે સૌપ્રથમ એક મધ્યમ સાઇઝની જે ડુંગળી છે એ જોઈએ. ડુંગળીને તમારે વચ્ચેથી તોડી નાખવાની અને એક સૂક્ષ્મદર્શક યંત્ર જો તમારી પાસે અવેલેબલ હોય, પરંતુ આપણે વિડીયોના માધ્યમથી એને જોઈએ કઈ રીતના. તો સૌપ્રથમ એક ડુંગળી છે તમારે લેવાની અને ડુંગળીને છે વચ્ચેથી તોડી અને એમાંથી જે પાતળું પડ નીકળે એ ચીપિયાની મદદથી છે તમારે કાઢવાનું છે, કે જેની અંદર આપણે જે ડુંગળીના સેલ છે આપણે જોઈ શકીએ. તો આ જે પાતળું પડ છે, બરોબર, આ પ્રકારનું પાતળું જે પડ હોય, આવું પાતળું પડ બે પડની વચ્ચેથી નીકળશે ડુંગળીમાંથી. એને તમારે લઈ લેવાનું અને પાણીની અંદર છે એ રાખવાનું, જેથી એ સુકાઈ ન જાય. પાણીની અંદરથી રાખશો એટલે સુકાઈ જાય, નહીં તો તમને સેલ છે દેખાશે નહીં. પછી એક છે સ્લાઇડ. આ સ્લાઇડ આપણે લીધેલી છે. આ સ્લાઇડ ઉપર આપણે હવે ડુંગળીના જે કોષ છે એને જોશું. સૌપ્રથમ આપણે જે આ પડ લીધું, આ પડને સરખી રીતે આની ઉપર પાથરી દઈએ, બરોબર. પછી એના ઉપર તમારે જે સેફ્રીન છે એ નાખવાનું થાય. સેફ્રીન નાખવાના કારણે જે કોષ છે તમને દેખાશે, બરોબર. આપણે સેફ્રીન છે થોડા પ્રમાણમાં નાખીએ, થોડા પ્રમાણમાં પાણી નાખીએ, જેના કારણે જેના કોષ છે એ સારા દેખાય, બરોબર. એક સ્લાઇડની ઉપર આપણે ડુંગળીનું પાતળું પડ અને આ છે કવર સ્લીપ. કવર સ્લીપની મદદથી આપણે એને છે એ ઢાંકી દેવાની છે. આ પ્રકારે એની અંદર એર બબલ ન રહે એ પ્રકારે છે તમારે ઢાંકી દેવાની અને પછી ત્યારબાદ એનું જે અવલોકન છે સૂક્ષ્મદર્શક યંત્રની અંદર છે એ કરવાનું અને એના જે કોષ છે એ તમને દેખાય. પછી ત્યારબાદ જે રીતના દિવાલ ચણાતી હોય અને દિવાલ હોય એ પ્રકારે તે તમને કોષ છે ડુંગળીની અંદર છે તમને દેખાશે. તો વિદ્યાર્થી મિત્રો, આવા પ્રકારના ડુંગળીની અંદર તમને જે કોષ છે એ દેખાશે. આપણે પ્રયોગોના માધ્યમથી જોઈ શકીએ છીએ કે જ્યારે ડુંગળીનો જે પડ આવે એની અંદરના જે કોષો છે એ દિવાલની માફક ચણાયેલા તમને છે જોવા મળે છે. આપણે જે સ્લાઇડ છે, સ્લાઇડની ઉપર આપણે ડુંગળી રાખી અને એનું જે પાતળું પડ છે એની અંદરના જે કોષો છે એ તમે જોઈ શકો છો વિડીયોના માધ્યમ દ્વારા. હવે આપણે જે ગાલના કોષો છે એ જોઈ શકીએ. આની અંદર તમે જુઓ કે જે રીતના દિવાલ ચણાયેલી હોય એ પ્રકારે તમને અલગ અલગ પ્રકારના કોષો છે એ જોવા મળશે અને તમને ધ્યાનપૂર્વક અવલોકન કરશો તો દરેક કોષ અલગ અલગ તમને જોવા મળશે. જે રીતના દિવાલ એની અંદર ઈંટ અલગ અલગ હોય એવી રીતના અલગ અલગ કોષ દિવાલ દ્વારા પોતાની એક અલગ દિવાલ હોય કોષને, અને બધા જ કોષો એકબીજાથી એક પાતળી દિવાલ દ્વારા અલગ અલગ રીતે ઘેરાયેલા તમને જોવા મળશે, બરોબર. તો તમે જે ડુંગળીના કોષો જોયા એ વનસ્પતિ કોષો હતા મિત્રો, અને હવે પ્રાણી કોષો છે આપણે કઈ રીતના જોવા મળે તો એની આપણે વાત કરીએ. માનવમાં ગાલના કોષો, આપણા શરીરની અંદર જે ગાલ આવે ગાલના કોષો કઈ રીતના જોવાય એના માટેનો જે પ્રયોગ છે આપણે હવે જોઈએ. તો સૌપ્રથમ તમારે કોઈ ટૂથપીક હોય, દિવાસળી હોય કે તમે આઈસ્ક્રીમ ખાતા હોય એ વખતે જે ચમચી તમને આપે એ એવી ચમચી તમે યુઝ કરી શકો અને એને શું કરવાનું કે ગાલની અંદર છે ધીરે ધીરે ઘસવાનું અને એનું જે પ્રવાહી ભેગું થાય એ પ્રવાહી છે તમારે સ્લાઇડ ઉપર છે લેવાનું છે. પછી એને કવર સ્લીપથી ઢાંકવાનું અને ત્યારબાદ એને સૂક્ષ્મદર્શક યંત્ર હેઠળ અવલોકન તમે કરો તો એની અંદર તમને ગાલના જે કોષો છે જોવા મળશે. તમારે તફાવત જણાવવાનો છે મિત્રો કે ડુંગળીના જે કોષ હતા અને જે ગાલના કોષો છે એ બેમાં તફાવત શું છે. તો જોઈએ આપણે હવે ગાલના કોષો. તો વિદ્યાર્થી મિત્રો, જે ડુંગળીના કોષો હતા એ લાંબા હતા અને જે ગાલના કોષો તમે આ વિડીયોમાં જોવો છો એ તમને દેખાય તો એ ગોળ અથવા તો લંબગોળ આકારના અલગ અલગ આકારની અંદર નાના મોટા ગોળાકાર આકારના છે એ તમને જોવા મળે છે. ડુંગળીના કોષોની ફરતે દિવાલ તમને જોવા મળે છે, જ્યારે જે ગાલના કોષો છે તમે સેન્ટરમાં બરોબર જોશો ધ્યાનપૂર્વક તો તમને જોવા મળશે કે જે ગાલના કોષો છે એની ફરતે તમને દિવાલ છે જોવા મળશે નહીં. તો આ બંને વચ્ચેનો તફાવત છે. એટલે મિત્રો યાદ રાખજો, પ્રાણી કોષ અને વનસ્પતિ કોષમાં એક જ ડિફરન્સ જોવા મળે. કયો કે આગળ ઘણા બધા ડિફરન્સ હોય પણ મહત્વનો ડિફરન્સ આ કે પ્રાણી કોષની અંદર દિવાલ આવે નહીં ફરતી, અને જ્યારે વનસ્પતિ કોષોની અંદર ફરતી દિવાલ જોવા મળતી હોય છે. તો આ તમે જે જુઓ છો એ ગાલના કોષ છે. પહેલા આપણે જે જોયા હતા એ ડુંગળીના કોષો હતા.
ત્યાર પછી વિદ્યાર્થી મિત્રો કોઈ પણ વૃક્ષ હોય અથવા એના જે પાંદડા હોય એ પ્રકારની વનસ્પતિ તે જે રીતના ડુંગળી વનસ્પતિ છે એવી રીતના કોઈ પણ વૃક્ષનું પાંદડું હોય તો એ પાંદડાના જે કોષો છે કઈ રીતના દેખાય એનો છેદ કઈ રીતના લેવામાં આવે એના વિશે આપણે જોઈએ. તો જે પાંદ હોય એને તમારે એક ઝટકાની માફકથી તોડવાનું અને એની અંદરથી જે વ્હાઇટ કલરનો પડ છે નીકળે જે રીતના ડુંગળીમાં નીકળે છે એ જ રીતે વ્હાઇટ કલરનું જે પડ નીકળે એ પડ છે તમારે લેવાનું. આવા પ્રકારનું પડ છે તમારે લેવાનું. બરોબર, અહીંયા તમને જે વ્હાઇટ કલરનો ભાગ છે એ દેખાય છે, આ ભાગ એ તમારે લઈ અને સૂક્ષ્મદર્શક યંત્ર એટલે એનું જ્યારે અવલોકન કરશો તો એની અંદર અલગ અલગ પ્રકારના જે કોષો તેમજ એની અંદર રહેલા જે વાયુરંધ્રો કે જેના દ્વારા કોઈ પણ વૃક્ષની વનસ્પતિ હોય એના પાંદડા હોય એ જે હવા જે રીતના આપણે નાકથી હવા લઈએ એમ વનસ્પતિ છે એની અંદર વાયુરંધ્રો આવે અને વાયુરંધ્રો કઈ રીતના બનેલા હોય અને કઈ રીતના જે શ્વાસોશ્વાસની પ્રક્રિયા કરે અથવા તો વાયુરંધ્રોની જે રચના છે તેમજ એના જે કોષોની રચના છે એ આપણે આને જોઈ શકીએ. તો આ જે વ્હાઇટ ભાગ છે એને આપણે તોડી લેવાનો અને એક સ્લાઇડ ઉપર છે એને રાખી દેવાનો છે. ત્યાર પછી ફરીથી સેમ પ્રોસેસ એને સેફ્રેલિનથી અભિરંજિત છે કરવાનું અને એના ઉપર છે એ કવર સ્લીપ છે તમારે ઢાંકી દેવાની. ફરીથી એનું અવલોકન છે સૂક્ષ્મદર્શક યંત્ર હેઠળ કરવાનું અને એના જે કોષો છે આપણે હવે જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો આની અંદર તમે જોઈ શકો છો કે જે ડુંગળીના કોષો હતા, ગાલના કોષો હતા અને આ વૃક્ષનું જે પાંદડું આવે એની અંદર રહેલા જે કોષો છે એ ત્રણેયનો આકાર તમે કમ્પેરિઝન જો કરો તો એની અંદર તમને તફાવત છે જોવા મળશે. ડુંગળીના કોષો થોડાક સાઇઝમાં મોટા હતા, ગાલના કોષો ગોળાકાર અને આની અંદર તમે જુઓ તો નાની સાઇઝના ગોળાકાર અને લંબાકાર આકારના કોષો છે તમને જોવા મળશે. આ વૃક્ષની જે પાંદડું આવે પાંદડાની અંદર રહેલા જે કોષો છે તેમજ ઉપરની સાઈડ રહેલા જે બધા જ કોષો છે એ બધા ગોળાકાર સાઈડમાં તમે જોઈ શકો છો કે જેની મદદથી વૃક્ષના પાંદડા છે શ્વાસોશ્વાસની પ્રક્રિયા છે કરતા હોય. આ બધી જ વસ્તુ છે મિત્રો તો તમને પ્રયોગોના માધ્યમ દ્વારા જે કોષો છે કેવા પ્રકારના દેખાય એનું જે અવલોકન છે કેવું હોય તો એ આપણે સૂક્ષ્મદર્શક યંત્ર વડે કોષની અંદર જોઈ શકીએ છીએ.